નંબર 1 ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન વિશે અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, આગળના ધોરણની અંદર આપણે એ માહિતી મેળવી ચૂક્યા છીએ કે પ્રાચીન સમયની અંદર આપણો ભારત દેશ એ આર્થિક રીતે ખૂબ જ સમૃદ્ધ હતો। જ્યારે અમેરિકા અને ઇંગ્લેન્ડ જેવા વિકસિત દેશો પણ ગુલામીની અંદર સબળતા, ત્યારે આપણી આર્થિક સમૃદ્ધિ જે છે એ અજોડ હતી અને એક સમયની અંદર ભારતને સોનેરી ચીડિયાના નામે ઓળખવામાં આવતો। એટલે કે આપણી આર્થિક સમૃદ્ધિ એટલી બધી હતી અને એ આર્થિક સમૃદ્ધિથી આકર્ષાઈને ભારત સાથે વિશ્વની અન્ય વિદેશી પ્રજાઓ એ ભારત સાથે વ્યાપાર કરવા માટે આતુર હતી। એટલા માટે વિદેશી જે વ્યાપારીઓ હતા એ ભારત સાથે વ્યાપાર કરવા માટે એ કટિબદ્ધ હતા, કારણ કે ભારતની આર્થિક સમૃદ્ધિ એટલી બધી વધારે હતી। હવે ખાસ કરીને યુરોપ ખંડની અંદર આપણા ભારત દેશ જે વિદેશી ચીજવસ્તુ ભારતની અંદર જે ચીજ વસ્તુઓ બનતી હતી એની ખાસ કરીને યુરોપ ખંડની અંદર એની વધારે માંગ હતી। જે વસ્તુઓની નિકાસ થતી એમાં મરી મસાલા, તેજાના, ગળી, મલમલ, સુતરાઉ કાપડ, આ બધી જ વસ્તુઓની નિકાસ એ ભારત જમીન માર્ગે એ વ્યાપાર વાણિજ્યની પ્રવૃત્તિ ચાલતી। ખાસ કરીને ભારતની વાયવ્ય સરહદ એટલે કે ઉત્તર અને પશ્ચિમ, આજે બે દિશા વચ્ચેનો જે ખૂણો આવે એને વાયવ્ય ખૂણો કહેવામાં આવે છે। ખાસ કરીને 16મી સદી પહેલાની વાત છે કે યુરોપ ખંડના જે વ્યાપારીઓ હતા એ આ જમીન માર્ગે આવતા આ રીતે, અને વચ્ચે એક શહેર હતું જેનું નામ હતું ઇસ્તંબુલ, અથવા એને કોન્સ્ટેન્ટિનોપલ પણ કહેવાય, કોન્સ્ટેન્ટિનોપલ। આ નામનું એક શહેર છે, એ શહેર વચ્ચે સેન્ટરમાં આવતું અને વાયવ્ય સરહદેથી આ જમીન માર્ગે અને ખાસ કરીને રેશમની વધારે નિકાસ કરવામાં આવતી, એટલે આ જે માર્ગ હતો એને રેશમ માર્ગ તરીકે પણ ઓળખવામાં આવતો। અને હવે આ જે ઇસ્તંબુલ હતું એની ઉપર તુર્ક મુસ્લિમોએ આક્રમણ કરી અને એ જીતી લીધું। એટલે ભારત અને યુરોપ વચ્ચે જે આ જમીન માર્ગનો જે વ્યાપાર ચાલતો હતો એ બધો બંધ થઈ ગયો, અને એના કારણે યુરોપીય જે દેશો હતા એને ભારતની આ જે બધી વસ્તુઓ છે એ બધી વસ્તુ વગર ચાલી શકે તેમ હતું નહીં। એટલા માટે ખાસ કરીને યુરોપ ખંડના જે લોકો હતા એને પૂર્વ દિશાની અંદર ભારત ક્યાં આવ્યું છે એ શોધવાની જરૂર પડી, અને એ શોધવાના એમને પ્રયત્નો કર્યા। એમાં સૌથી પહેલો પ્રયત્ન ક્રિસ્ટોફર કોલંબસે કર્યો। ક્રિસ્ટોફર કોલંબસ એ મૂળ ઇટાલીનો વતની હતો અને કોલંબસે ખાસ કરીને સ્પેનના રાજા હેનરીની મદદથી એને ભારત શોધવાના પ્રયત્નોની અંદર સૌથી પહેલો પ્રયત્ન એ ક્રિસ્ટોફર કોલંબસે કર્યો, અને એને એવું વિચાર્યું કે પૂર્વમાં જવા માટે, ખાસ યાદ રાખજો પૂર્વ, કારણ કે ભારત પૂર્વ ગોળાર્ધ
ગોળાર્ધની અંદર આવ્યું છે. અગાઉ આપણે 5, 6, 7 ની અંદર એવું ભણ્યા હતા કે ઉત્તર પૂર્વ ગોળાર્ધની અંદર આવ્યું છે. એટલે કે પૂર્વ ગોળાર્ધની અંદર ભારત આવ્યું છે. આ જે પશ્ચિમ ગોળાર્ધ છે, યુરોપ ખંડ છે, પશ્ચિમ ગોળાર્ધની અંદર છે. એટલે પૂર્વ ગોળાર્ધમાં જવા માટે પશ્ચિમ દિશા તરફથી પણ જઈ શકાય છે. આવું એને માન્યું. એટલે એ યુરોપ ખંડની ઇટાલીમાંથી નીકળી અને સીધો પશ્ચિમ દિશામાં નીચે વળ્યો, જે ખાસ કરીને સાઉથ અમેરિકા એટલે કે દક્ષિણ અમેરિકા ખંડની અંદર પહોંચ્યો સાગર કિનારે. અને એને એવું માની લીધું કે ભારત એ પશ્ચિમમાં આવેલો દેશ છે. એટલે એને જે પ્રદેશ શોધ્યો એના જે કિનારના ટાપુઓ છે એ વેસ્ટ ઇન્ડિઝ તરીકે ઓળખાય છે. વેસ્ટ નો મતલબ થાય પશ્ચિમ અને ઇન્ડિઝ એટલે ઇન્ડિયા એટલે કે પશ્ચિમનો ભાગ. અને એના જે મૂળ વતનીઓ છે એ રેડ ઇન્ડિયન તરીકે ઓળખાય છે. રેડ ઇન્ડિયન તરીકે. અને આ જે કિનારાના ટાપુઓ છે એને વેસ્ટ ઇન્ડિઝ તરીકે ઓળખવામાં આવે છે. અને કોલંબસ જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી એ પોતે ભારતનો શોધક છે એવું એ માનતો હતો. પણ ઘણા બધા સંશોધનો અને ઘણા બધા પ્રૂફ સાથે અમેરિકો વેસ્પુચી આ નામના ખલાસીએ એની ભૂલ સુધારતા કહ્યું અને બધા પ્રૂફ રજૂ કર્યા કે ભારત એ પશ્ચિમમાં નહીં પણ પૂર્વ ગોળાર્ધની અંદર આવેલો દેશ છે. અને કોલંબસે જે પ્રદેશ શોધ્યો એનું નામ અમેરિકા જે પડ્યું એ આ અમેરિકો વેસ્પુચી નામના ખલાસીના નામ પરથી આપણે જે અમેરિકા દેશનો જે અસ્તિત્વ છે એ નામ આ અમેરિકો વેસ્પુચી નામના ખલાસી ઉપરથી પડ્યું. હવે તેને ભારત શોધવામાં સફળતા મળી નહીં. એટલે બીજો યુરોપિયન ખલાસી વાસ્કો ગામા વિશે આપણે અભ્યાસ કરીએ. ભારત તરફ આવવાના નવા જળમાર્ગની શોધમાં સફળતા મેળવનાર એ વાસ્કો ગામા હતો, જે પોર્ટુગલનો રહેવાસી હતો. અને વાસ્કો ગામા પોર્ટુગલના લિસ્બન બંદરેથી નીકળ્યો હતો. હવે પોર્ટુગલના લિસ્બન બંદરેથી નીકળી અને આ આફ્રિકા ખંડ છે. આફ્રિકા ખંડના દક્ષિણ ભાગ ઉપર કેપ ઓફ ગુડ હોપ ભૂસી આવેલી છે. આ ભૂસી એટલે કે સાગર કિનારાનો નજીક ભાગ, એટલે કે સાગર કિનારે નજીકનો સૌથી ઊંચો ભાગ હોય એને ભૂશીલ, આપણે જેમ માથું મસ્તક આપણા શરીરનો ઉપરનો ભાગ એ રીતે જમીન અને દરિયાની જમીનનો ઉપરનો ભાગ એ ભૂશીલ કહેવાય. કેપ ઓફ ગુડ હોપ ફરતી ભૂશીલ એની ફરતી ચક્કર લગાવી અને મલાંકિત થઈ અને ત્યારબાદ આ જે ભાગ છે એ હિન્દ મહાસાગર છે. હિન્દ મહાસાગરમાં આગળ વધતા ભારતનો એક ખલાસી છે જેનું નામ હતું મોહમ્મદ ઇબ્ન મજીદ. આ મોહમ્મદ ઇબ્ન મજીદ નામના ખલાસીની મદદથી તે હિન્દ મહાસાગરમાં આગળ વધી અને 22 મે 1498 ના રોજ ભારતના કાલિકટ બંદર, ભારતનું પશ્ચિમ કિનારાનું બંદર છે જેનું નામ છે કાલિકટ બંદર,
ત્યારે 22 મે 1498 ના દિવસે ભારતના કાલિકટ બંદરે આવી પહોંચ્યો. તે સમયે કાલિકટનો રાજા જામોરી હતો અને જામોરીને તેનું ઉષ્માભેર ભાવભર્યું સ્વાગત કર્યું અને પોર્ટુગીઝ પ્રજાને તેમના કાલિકટ બંદરની અંદર વ્યાપારી મથક સ્થાપી અને વ્યાપાર કરવાની તેમને છૂટ આપી. પરિણામે 1502 ની અંદર આ પોર્ટુગીઝ પ્રજાએ ભારતની અંદર સૌપ્રથમ પહેલું વ્યાપારી મથક કાલિકટની અંદર સ્થાપ્યું અને એ વ્યાપારી મથક સ્થાપ્યા પછી એની ચારે બાજુ કિલ્લો બાંધી દીધો. જેવી રીતે આપણે કોઈ મકાનનું નિર્માણ કરીએ તો એ મકાન બનાવ્યા પહેલા આપણે ચારે બાજુની દિવાલ બાંધીએ પછી મકાનનું બાંધકામ કરીએ. એ રીતે વ્યાપારી મથક સ્થાપ્યું અને એની આજુબાજુ કિલ્લો બાંધી દીધો અને અલ્બુકર્ક નામના સેનાપતિની ત્યાં નિમણૂક કરી. અલ્બુકર્ક નામના સેનાપતિની નિમણૂક કરી. હવે આ અલ્બુકર્ક જે સેનાપતિ હતો બહુ મહત્વકાંક્ષી હતો. એમ કે આપણે આટલી બધી કષ્ટી આટલું બધું દુઃખ વેઠીને આપણે અહીંયાથી અહીંયા પહોંચે છીએ વ્યાપાર કરવા અને આ એક જ વ્યાપારી મથક એટલે તે ઉત્તર તરફ આગળ વધ્યો. કાલિકટ જે છે એ આવી રીતે પશ્ચિમ દક્ષિણ ભાગની અંદર છે. ઉત્તર તરફ આગળ વધ્યો અને 1506 ની અંદર ગોવા જીતી લીધું. મહારાષ્ટ્રની નીચે ગોવા 1506 ની અંદર અને 100 વર્ષના સમયગાળાની અંદર પોર્ટુગીઝ પ્રજાએ મેંગલોર, કોચી, લંકા, દીવ, દમણ, ગોવા અને મુંબઈ આ બધા સ્થળોએ પોતાના વ્યાપારી મથકો સ્થાપી અને એ વિસ્તારો બધા એ પોતાના નિયંત્રણ હેઠળ લાવી દીધા. ભારતમાં તે સમયે મુગલ શાસન ચાલતું હતું એટલે ઘણી બધી પ્રજા અને ઘણા બધા લોકોએ આ મુગલ શાસકો ખાસ કરીને જહાંગીર અને શાહજહાં અને ઔરંગઝેબ આ ત્રણ જે શાસકો છે એ અંગ્રેજ સમયકાળના હતા. એટલે કે આપણા દેશની અંદર યુરોપિયન પ્રજાઓ વ્યાપાર કરવા માટે આવી અને આપણા દેશની અંદર આ બધા લોકોનું શાસન ચાલતું હતું. એટલે આ બધા લોકોએ આ રાજા સમક્ષ ફરિયાદ કરી. પરિણામે પોર્ટુગીઝ પ્રજાની જે સત્તા હતી એનો હવે આપણે જે પોર્ટુગીઝ પ્રજાએ જે વ્યાપાર પ્રવૃત્તિ શરૂ કરી ત્યારબાદ એ વ્યાપાર પ્રવૃત્તિના આધારે સ્થાનિક પ્રજાએ ખૂબ જ અસંતોષ જતાવ્યો અને તે સમયે ભારતની અંદર મુગલ શાસન ચાલતું હતું અને ખાસ કરીને શાહજહાં એ દિલ્હીની ગાદી ઉપર રાજ કરતો. હવે પોર્ટુગીઝ પ્રજાએ ખાસ કરીને તે સમયે ભારતનો સૌથી મોટો અને સમૃદ્ધ પ્રાંત એ બંગાળ પ્રાંત હતો. આપણે ઇતિહાસની અંદર બંગાળ પ્રાંત છે એને સોનાનો પ્રદેશ તરીકે ઓળખવામાં આવતો કારણ કે સૌથી મોટો પ્રદેશ હતો. એટલા માટે બધા જેટલી પણ યુરોપિયન પ્રજાઓ અને જેટલા પણ શાસકો આવ્યા એ બધા બંગાળ પ્રાંત ઉપર એમને નજર પડેલી છે. એનું કારણ એ છે કે સૌથી મોટો પ્રાંત હતો. એટલે બંગાળ પ્રાંતની અંદર આ પોર્ટુગીઝ પ્રજા વ્યાપાર આગળ વધારવા માંગતી હતી પણ દિલ્હીની ગાદીએ શાહજહાં જે બેઠો હતો એનો સૂબો જે બંગાળની અંદર હતો એને પોર્ટુગીઝોના આવા વર્તન સામે શાહજહાંને ફરિયાદ કરી કે ભાઈ આ પોર્ટુગીઝ પ્રજા જે છે એ બંગાળનું શાસન હડપવા માંગે છે. એટલે શાહજહાંએ આદેશ કર્યો કે ભાઈ પોર્ટુગીઝ પ્રજાની જેટલી પણ વ્યાપારી મથકો છે એ બધા તોડી નાખો અને એ વ્યાપારી મથકો તોડી નાખ્યા અને એમના જે વહાણો હતા પોર્ટુગીઝ પ્રજાના એ બધા સળગાવી નાખ્યા અને આવી રીતે આપણા ભારત દેશમાંથી પોર્ટુગીઝ પ્રજાએ એ ત્યાંથી એમની વ્યાપાર પ્રવૃત્તિ ઉપર બ્રેક લાગી ગઈ અને છેવટે આ પોર્ટુગીઝ પ્રજાની સત્તાનો અંત આવ્યો અને અંત ભાગની અંદર પોર્ટુગીઝ પ્રજાની સત્તા માત્ર ને માત્ર દીવ, દમણ, ગોવા પૂરતી મર્યાદિત રહી જે ભારતના પશ્ચિમ કિનારે આવેલા બંદરો છે. દીવ, દમણ અને નીચે આવે ગોવા. આ ત્રણ સ્થળોએ ભારતની અંદર આ પોર્ટુગીઝ સત્તા જે છે એ આ
ત્રણ શહેરો પૂરતી એ મર્યાદિત રહી અને બાકીના જે શહેરો હતા એટલે આ પોર્ટુગીઝ પ્રજાએ ભારતની અંદર આ ત્રણ સ્થળોએ પોતાની વ્યાપાર પ્રવૃત્તિ ચાલુ રાખી. હવે પોર્ટુગીઝ સત્તાનો આ રીતે અવરાયા પછી પોર્ટુગીઝ પ્રજાએ જે વ્યાપાર પ્રવૃત્તિ માત્ર દીવ દમણ અને ગોવાની અંદર એમને વ્યાપાર પ્રવૃત્તિ શરૂ રાખી. ત્યારબાદ 16મી સદીના અંત ભાગની અંદર એટલે કે પોર્ટુગીઝ પ્રજા ભારતમાં આવી એના 100 વર્ષ પછી 16મી સદીના અંત ભાગની અંદર હોલેન્ડ એટલે કે હાલનું નેધરલેન્ડ એ નેધરલેન્ડની ડચ અથવા એને વલંદા પ્રજા પણ કહેવામાં આવે છે. પહેલા જે પ્રજા આવી સૌથી પહેલી કઈ આવી? પોર્ટુગીઝ પ્રજા. અને બીજી કઈ આવી? ડચ અથવા વલંદા પ્રજા. જે હોલેન્ડની આ પ્રજા એ ભારતની અંદર વ્યાપાર અર્થે આવી અને ખાસ કરીને ભારતની અંદર તેઓ દક્ષિણ ભારતમાં તમિલનાડુ જે રાજ્ય છે એના બે શહેરો પુલિકટ અને મદ્રાસ. મદ્રાસ શહેરનું નામ છે અને પુલિકટ એનું બંદરનું નામ છે. આ બે સ્થળોએ પોતાના વ્યાપારી મથક કોઠીઓ સ્થાપી અને ત્યાં એમણે વ્યાપાર પ્રવૃત્તિ શરૂ કરી. ત્યારબાદ 1663 ની અંદર તે ઉત્તર ભારતમાં આગ્રા, જ્યાં વિશ્વ વિરાસત ભારતની અંદર આવી છે તાજમહેલ, જે આગ્રાની અંદર આવેલો છે, એ આગ્રાની અંદર 1663 ની અંદર પણ એમણે વ્યાપારી મથક એટલે કે કોઠી સ્થાપી અને વ્યાપાર વાણિજ્યની પ્રવૃત્તિ શરૂ કરી. હવે આ ડચ લોકોએ ભારતની અંદર જે વ્યાપાર વાણિજ્યની પ્રવૃત્તિ શરૂ કરી ત્યારે ભારતની અંદર એક બીજી યુરોપિયન પ્રજા ભારતની અંદર આવી જેનું નામ હતું અંગ્રેજ પ્રજા, જે ઇંગ્લેન્ડ અથવા બ્રિટનથી ભારતની અંદર એ વ્યાપાર કરવા માટે આવી અને અંગ્રેજોએ પણ ભારતની અંદર વ્યાપાર વાણિજ્યની પ્રવૃત્તિ શરૂ કરી અને ડચ લોકો એટલે કે ડચ પ્રજા અને અંગ્રેજ પ્રજા આ બંને વચ્ચે વ્યાપારી પ્રવૃત્તિ કરવા માટે હરીફાઈ થઈ અને એમાં અંગ્રેજો છે એ વિજેતા બન્યા અને ડચ પ્રજાએ ભારતમાંથી વિદાય લીધી. આવી રીતે ભારતની અંદર હવે અંગ્રેજ પ્રજાએ ભારતમાં વ્યાપાર કરવા માટે આ અંગ્રેજ પ્રજાનું પણ એ આપણા દેશની અંદર આગમન થયું. આ વિડિયોની અંદર આપણે ભારતની આર્થિક સમૃદ્ધિ, ભારતની પ્રાચીન સમૃદ્ધિથી આકર્ષાય અને વિદેશી યુરોપિયન પ્રજાનું આગમન, એમાં સૌથી પહેલી પોર્ટુગીઝ પ્રજા અને ક્રિસ્ટોફર કોલંબસ, ત્યારબાદ વાસ્કો દ ગામા, પોર્ટુગીઝ સત્તાનો ભારતની અંદર કેવી રીતે અંત આવ્યો અને ત્યારબાદ બીજી યુરોપિયન પ્રજા ડચ પ્રજા અને એમણે ભારતની અંદર વ્યાપારી મથકો કેવી રીતે સ્થાપ્યા અને છેલ્લે અંગ્રેજોએ ભારતની અંદર જે આગમન કર્યું એની વિશેનો અભ્યાસ એ આપણે આ વિડિયોની અંદર કર્યો. હવે આગળના વિડિયોની અંદર આપણે ભારતમાં અંગ્રેજોએ જે વ્યાપારી મથક સ્થાપ્યા અને ભારત ઉપર અંગ્રેજોની નજર હતી એની વિશે અભ્યાસ એ હવે આપણે